વિદ્યાર્થી મિત્રો, આની પહેલાના વિડિયો લેક્ચરમાં આપણે વિદ્યુત ભારના બે ગુણધર્મોની ચર્ચા કરી હતી. આજે આપણે વિદ્યુત ભારનો ત્રીજો ગુણધર્મ વિદ્યુત ભારનું ક્વોન્ટમીકરણ એની ચર્ચા કરશું. તો આપણે જોયું આની પહેલાના અમુક લેક્ચરોમાં આપણે જોયું કે પદાર્થ કઈ રીતે વિદ્યુત ભાર ધારણ કરે છે. તો આપણે જોયું હતું કે ભાઈ એક પદાર્થ પરથી ઇલેક્ટ્રોન જ્યારે બીજા પદાર્થ પર સ્થાનાંતરિત થાય છે એને લીધે શું થાય છે? પદાર્થ વિદ્યુત ભારિત થાય છે. કાચ અને રેશમની વાત કરીએ તો કાચના સળિયાને જ્યારે રેશમ સાથે ઘસવામાં આવે છે બરાબર, તો આ કિસ્સામાં અમુક ઇલેક્ટ્રોન કાચના સળિયા પરથી રેશમ પર સ્થાનાંતરિત થાય છે. અને આપણે જોયું હતું જે પદાર્થ ઇલેક્ટ્રોન ગુમાવે એ ધન વિદ્યુત ભારિત થાય છે, અને જે પદાર્થ ઇલેક્ટ્રોન મેળવે કેવો થાય છે? ઋણ વિદ્યુત ભારિત થાય છે. બરાબર. તો જો પદાર્થના બંધારણમાં મૂળભૂત કણોની વાત જો મૂળભૂત કણોની વાત કરીએ તો મહત્વના ત્રણ છે: ઇલેક્ટ્રોન, પ્રોટોન અને ન્યુટ્રોન. જેમાં ન્યુટ્રોન વિદ્યુત ભાર રહિત કણ છે. અને જો પદાર્થના બંધારણમાં જે મૂળભૂત કણો છે એમાં વિદ્યુત ભારિત કણો તરીકે જો ઇલેક્ટ્રોન અને પ્રોટોન જ હોય તો ઇલેક્ટ્રોન અને પ્રોટોન પરનો વિદ્યુત ભાર ખબર છે આપણને? ઇલેક્ટ્રોન પરનો વિદ્યુત ભાર છે -e અને પ્રોટોન પરનો વિદ્યુત ભાર છે +e. બરાબર. સમાન મૂલ્યના હોય છે બંનેના વિદ્યુત ભારોના, વિરુદ્ધ પ્રકારના હોય છે. બરાબર. આ અમે ધ્રુવત્વ કહીએ છીએ આપણે વિદ્યુત ભારોનો અથવા વિદ્યુત ભારોના પ્રકાર પર કહીએ છીએ. અને e છે 1.6 × 10⁻⁻19 કુલમ. બરાબર. આ એનું મૂલ્ય છે. બરાબર. હવે જ્યારે પદાર્થ વિદ્યુત ભારિત થાય એની ચર્ચા કરીએ તો જે પદાર્થ એક ઇલેક્ટ્રોન ગુમાવે એના પરનો વિદ્યુત ભાર q વડે દર્શાવે તો થશે +e. જો બે ઇલેક્ટ્રોન ગુમાવે તો થશે +2e. જો ત્રણ ઇલેક્ટ્રોન ગુમાવે તો થશે +3e. જો ચાર ઇલેક્ટ્રોન ગુમાવે તો થશે +4e. ઇલેક્ટ્રોન ગુમાવે તો આવી રીતે તેનો વિદ્યુત ભારિત થશે. આવા પદમાં હશે એના વિદ્યુત ભાર. અને જે પદાર્થ જો કોઈ પદાર્થ એક ઇલેક્ટ્રોન મેળવે તેનો વિદ્યુત ભાર છે -e. બે ઇલેક્ટ્રોન મેળવે તો થશે -2e. ત્રણ ઇલેક્ટ્રોન મેળવે તો થશે -3e. ચાર ઇલેક્ટ્રોન મેળવે તો થશે -4e. આવી રીતે આગળ વધશે. બરાબર. તો જો હું ઇલેક્ટ્રોન અને પ્રોટોન જો મૂળભૂત વિદ્યુત ભારિત કણો હોય પદાર્થના બંધારણમાં તો કુદરતમાં મળતા તમામ વિદ્યુત ભાર એ e ના પૂર્ણ ગુણાંકમાં છે. જો +1 +2 +3 +4 -1 -2 -3 -4 તો પૂર્ણાંક સંખ્યાઓ છે. તો કુદરતમાં મળતા તમામ સઘળા વિદ્યુત ભારો છે, તમામ વિદ્યુત ભારો એ ઇલેક્ટ્રોન કે પ્રોટોન પરનો જે વિદ્યુત ભાર છે એના પૂર્ણ ગુણાંકમાં હોવા જોઈએ. આ હકીકતને શું કહેવામાં આવે છે? વિદ્યુત ભારનું ક્વોન્ટમીકરણ કહે છે. આ એનું ગાણિતિક સ્વરૂપ છે જ્યાં n એ શું છે? કોઈ ધન કે ઋણ પૂર્ણાંક સંખ્યા છે. તો કુદરતમાં મળતા તમામ વિદ્યુત ભાર એ આ e ના પૂર્ણ ગુણાંકમાં છે. આને શું કહેવામાં આવે છે? વિદ્યુત ભારનું ક્વોન્ટમીકરણ કહેવામાં આવે છે. આપણે હવે એનું કથન લખશું. બરાબર. તેનું કથન થશે: કુદરતમાં મળતા તમામ સઘળા વિદ્યુત ભાર. આ કથન છે વિદ્યુત ભારના ક્વોન્ટમીકરણનું. કુદરતમાં મળતા તમામ સઘળા વિદ્યુત ભાર, તમામ વિદ્યુત ભાર પણ લખી શકો તમે એ e ના પૂર્ણ ગુણાંકમાં હોય છે. જ્યાં e એ ઇલેક્ટ્રોન કે પ્રોટોન પરના વિદ્યુત ભારનું મૂલ્ય છે. બરાબર. તો આનું કથન થશે. બરાબર. ગાણિતિક રીતે આપણે જોયું હતું કે આપણે વિદ્યુત ભારના
ક્વોન્ટમ વિકર્ણને ગાણિતિક રીતે કંઈક આવી રીતે લખી શકીએ q બરાબર ne, જ્યાં e શું છે ઇલેક્ટ્રોન કે પ્રોટોન પરનો વિદ્યુતભાર નું મૂલ્ય એ છે 1.26 × 10⁻⁹ કુલમ, જ્યારે આ શું છે કોઈ ધન કે ઋણ પૂર્ણાંક સંખ્યા છે, ધન કે ઋણ પૂર્ણાંક સંખ્યા. યાદ રાખજો કે સૌપ્રથમ આ વિદ્યુતભારના ક્વોન્ટમીકરણ છે એ ફેરાડે દર્શાવ્યું હતું. સૌપ્રથમ દર્શાવ્યું હતું કોણે? ફેરાડે. પરંતુ એને સૌપ્રથમ પ્રાયોગિક સમર્થન કોઈ આપ્યું હોય તો એ છે મિલિકન નામના વૈજ્ઞાનિકે આ વિદ્યુતભારના ક્વોન્ટમીકરણને સૌપ્રથમ પ્રાયોગિક રીતે સાબિત કર્યું હતું. બરોબર. તો આ વિદ્યુતભારના ક્વોન્ટમીકરણની વાત થઈ. બરોબર. પછી જો જોવા જઈએ તો સ્થૂળ પદાર્થોના વિદ્યુતભારો એ લગભગ માઇક્રો કુલમના ક્રમના હોય છે. બરોબર. તો એક માઇક્રો કુલમ, અને માઇક્રો કુલમને આપણે શું લખીશું? 10⁻⁶ કુલમ લખીશું. તો આવા ક્રમના હોય છે સ્થૂળ પદાર્થો. વ્યવહારમાં જે પદાર્થોના વિદ્યુતભારો હોય એ કેવા ક્રમના હોય છે? આવા કંઈક ક્રમના હોય છે. બરોબર. તો જ્યારે આવા વિદ્યુતભારો સાથે કામ કરતા હોય તો ક્વોન્ટમીકરણની શું અસર થાય છે એ આપણે હવે સમજીએ. તો આવા જ્યારે સ્થૂળ પદાર્થો સાથે કામ કરતા હોય કે જ્યાં વિદ્યુતભારો માઇક્રો કુલમના ક્રમના હશે ત્યારે આપણે વિદ્યુતભારના ક્વોન્ટમીકરણની અસરને ધ્યાનમાં લઈએ તો ભલે વિદ્યુતભાર આવા ક્રમનો હોય પરંતુ આના વિદ્યુતભારમાં આપણે વધારો કે ઘટાડો ઈના પદમાં જ કરી શકશું. એટલે આમાં આપણે નાના કોઈ વિદ્યુતભાર ઉમેરી શકીએ તો એ આટલો હોય, અને જો દૂર કરવાનો થાય બરોબર તો વિદ્યુતભાર આ જ ક્રમનો આપણે દૂર કરી શકીએ. કોઈ પણ પદાર્થનો વિદ્યુતભાર e ના ક્રમમાં જ વધારી કે ઘટાડી શકાય. ક્વોન્ટમીકરણ એમ કહે છે જો તો q કાં તો +e +2e, તો આવી રીતે e ના પદમાં જ આપણે વિદ્યુતભાર વધારી કે ઘટાડી શકીએ. બરોબર. તો આ જે અસર છે સ્થૂળ પદાર્થમાં વિદ્યુતભારના ક્વોન્ટમીકરણની અસર, એને આપણે એક વાસ્તવિક સંખ્યાઓના વિતરણ દ્વારા સમજીશું. જો અહીંયા ધ્યાન આપો તો વાસ્તવિક સંખ્યાઓના વિતરણની વાત કરીએ તો અહીંયા વાસ્તવિક સંખ્યાઓનું વિતરણ લખું છું. બરોબર. એક એ વાસ્તવિક સંખ્યા છે, 2 3 4 5. આ વાસ્તવિક સંખ્યાઓનું અસતત વિતરણ થયું. કેમ? તો કે 1 અને 2 વચ્ચે બીજી કેટલી વાસ્તવિક સંખ્યાઓ છે? તો કે અસંખ્ય વાસ્તવિક સંખ્યાઓ છે. 1.1 પણ આની વચ્ચે આવે છે, 1.2 આ વગેરે જેવી વાસ્તવિક સંખ્યાઓ 1.9 સુધી અથવા બધા ઘણી બધી વાસ્તવિક સંખ્યાઓ 1 અને 2 વચ્ચે હશે. તો હવે હું આ વિતરણને તો આવી રીતે લખું: 1 1.1 1.2 1.3 1.4 1.5 1.6 1.7 1.8 1.9 અને 2. તો શું આ વિતરણ સતત બની ગયું? શું આપણે 1 અને 2 વચ્ચેની તમામ વાસ્તવિક સંખ્યાઓને ધ્યાનમાં લઈ લીધી? નહીં. આ 1 અને 1.1 વચ્ચે હજી બીજી ઘણી બધી વાસ્તવિક સંખ્યાઓ હશે. આવી કઈ 1.01 હશે, હા, 1.02 1.03. આ તમામ જે વાસ્તવિક સંખ્યાઓ છે એ આ બે વાસ્તવિક સંખ્યાઓની વચ્ચે છે. હવે જો હું એવી રીતે વિતરણ લખવા જાઉં તો થશે 1 1.01 1.02 1.03 1.04 1.05 1.06 1.07 1.08 1.09 બરાબર, અને 1.1 થશે. બરાબર, આવું કંઈક થશે. તો શું આ વિતરણ સતત બની ગયું? નહીં. આની વચ્ચે હજી બીજી વાસ્તવિક સંખ્યાઓ છે, 1.001. બરાબર, આવી રીતે થશે. તો જો આવા વિતરણની વાત કરવા જઈએ તો અહીંયા સ્ટેપ સાઈઝ જુઓ, બે પદ વચ્ચે સ્ટેપ સાઈઝ જુઓ તો આ વિતરણમાં સ્ટેપ સાઈઝ છે 2 - 1 એટલે કે 1. અહીંયા સ્ટેપ સાઈઝ જોવા જઈએ આ વિતરણમાં, બરોબર, તો 1.1 - 1 એટલે આ થશે 0.1. અહીંયા જો સ્ટેપ સાઈઝની વાત કરું તો
બીજા વિતરણ અહીંયા સ્ટેપ સાઈઝ થશે 1.01 માઈનસ 1 તો મળશે મને 0.01 તો આ વિતરણ કરતા આ વિતરણ વધુ સતત કહેવાય અને આ વિતરણ કરતા આ વિતરણ વધુ સતત કહેવાય અને હકીકતે વાસ્તવિક સંખ્યાઓનું સતત વિતરણ લખવું ખૂબ મુશ્કેલ છે અથવા એમ કહો કે અશક્ય છે બરોબર આપણે લખી શકીએ નહીં પરંતુ જો આપણે આ ત્રણની સરખામણી કરીએ તો આ વિતરણ કરતા આ વિતરણ વધુ સતત છે આ વિતરણ કરતા આ વિતરણ વધુ સતત છે બરોબર જ્યારે આપણે આ બે વચ્ચેની તમામ વાસ્તવિક સંખ્યાઓને ધ્યાનમાં લઈ લઈએ બરોબર તો એવા વિતરણને કેવું કહેવાય સતત વિતરણ કહેવાય જે લગભગ શક્ય નથી લખવું તો શક્ય નથી બરોબર તો જેમ સ્ટેપ સાઈઝ નાની હશે 1.1 અને 0.01 માં આ સ્ટેપ સાઈઝ ખૂબ નાની છે બરોબર તો જેમ સ્ટેપ સાઈઝ નાની હશે એમ વિતરણ કેવું બનતું જશે લગભગ સતત બનતું જશે તો હવે જો આપણે વિદ્યુતભારના ક્વોન્ટમીકરણને માં એની તો વિદ્યુતભારના ક્વોન્ટમીકરણમાં જો આપણે આ રીતે જોવા જઈએ મેં જે રીતે તમને વાસ્તવિક સંખ્યાઓના વિતરણને કઈ રીતે આપણે લગભગ સતત બનાવી શકીએ બરોબર એની વાત કરી પછી આપણે જો અહીંયા જોવા જઈએ બરોબર તો જ્યારે વિદ્યુતભાર પોતે માઇક્રોકુલમના કણનો છે અને સ્ટેપ સાઈઝ કેટલી છે આપણે e ના પદમાં વધારી કે ઘટાડી શકશું જો એક ઇલેક્ટ્રોન વધારાનો દૂર કરો તો એટલો વધારાનો વિદ્યુતભાર ઉમેરાય બરોબર તો સ્ટેપ સાઈઝ છે આ વિદ્યુતભારમાં હું વધારો કે ઘટાડો આ ક્રમમાં કરી શકીશ 1.6 - 10 - 19 કુલમ આ બેની સરખામણી કરીએ બરોબર તો આના કરતા આ ખૂબ નાનો લગભગ 10 ની 13 10 ની -16 તો લગભગ 10 ની 13 નો સ્ટેપ સાઈઝ છે એ સ્થૂળ પદાર્થના વિદ્યુતભાર ની સરખામણી લગભગ 10 ની 13 ગણી નાની છે બરાબર તો શું થશે તો કે સ્થૂળ વિદ્યુત આ સ્ટેપ સાઈઝ જો આટલી બધી નાની હોય 10 ની 13 ગણી નાની હોય બરાબર તો વિદ્યુતભારનું વિતરણ કેવું બની જાય સ્થૂળ પદાર્થોમાં લગભગ સતત બની જાય આપણે વાત કરી હતી સ્ટેપ સાઈઝ જેમ નાની હોય વિતરણ કેવું થતું જશે લગભગ સતત થતું જશે તો સ્થૂળ પદાર્થો સાથે કામ કરતી વખતે વિદ્યુતભારના ક્વોન્ટમીકરણને અસતતપણું બરોબર વિદ્યુતભારના ક્વોન્ટમીકરણને અવગણી શકાય એનું પછી ખાસ મહત્વ રહેતું નથી પરંતુ એનો અર્થ નથી કે એનો ભંગ થાય છે પાલન તો થાય છે વિદ્યુતભારનું ક્વોન્ટમીકરણ થશે પરંતુ શું થશે સ્ટેપ સાઈઝ ખૂબ નાની હોવાથી વિદ્યુતભારનું વિતરણ કેવું બની જાય લગભગ સતત બની જાય છે બીજું વિદ્યુતભારનું ક્વોન્ટમીકરણને આપણે અલગ રીતે જોઈએ તો કે આવી રીતે પણ સમજી શકાય વિદ્યુતભારના ક્વોન્ટમીકરણને અહીંયા ધ્યાન આપો તો કોઈ પદાર્થની આપણે જ્યારે વાત કરીએ બરોબર તો આ કોઈ પદાર્થ છે કાચનો સળિયો કોઈ પણ પદાર્થ બરોબર તો એ શેનો બનેલો છે મૂળભૂત કણોનો બનેલો છે ઇલેક્ટ્રોન પ્રોટોન અને ન્યુટ્રોનનો ધારો કે આ n1 પ્રોટોન ધરાવે છે n2 ઇલેક્ટ્રોન ધરાવે છે કોઈ આંતરક્રિયાના લીધે આને વધારાના ઇલેક્ટ્રોન મેળવવા કે ગુમાવવા એને લીધે ઇલેક્ટ્રોનની સંખ્યા પ્રોટોનની સંખ્યા જેટલી છે નહીં ઘર્ષણ કરાવ્યું છે આપણે તો એવું છે ને કાં તો એને ઇલેક્ટ્રોન મેળવાશે કે ગુમાવવાશે એને લીધે ઇલેક્ટ્રોન અને પ્રોટોનની સંખ્યા ધારો કે સમાન નથી બરોબર તો n2 ઇલેક્ટ્રોન ધરાવે છે અને n3 ન્યુટ્રોન ધરાવે છે તો આવા કોઈ પદાર્થનો જો આપણે કુલ વિદ્યુતભાર કરીએ બરોબર તો આ પદાર્થના કુલ વિદ્યુતભારનો q કહો તો એ થશે તમામ ઇલેક્ટ્રોન પ્રોટોન અને ન્યુટ્રોનના વિદ્યુતભારનો શું કરી નાખશો આપણે સરવાળો તો એક ઇલેક્ટ્રોન એક પ્રોટોનનો વિદ્યુતભાર પ્લસ e બરોબર તો n1 પ્રોટોનનો વિદ્યુતભાર થશે n1 ગુણ્યા પ્લસ e n2 ઇલેક્ટ્રોનનો વિદ્યુતભાર થશે n2 અને ઇલેક્ટ્રોનનો વિદ્યુતભાર માઈનસ e જ્યારે ન્યુટ્રોનનો વિદ્યુતભાર થશે n3 ગુણ્યા ન્યુટ્રોન વિદ્યુતભાર રહી છે ન્યુટ્રોન પરનો વિદ્યુતભાર શૂન્ય બોલે તો આનું જો સાદું રૂપ આપું તો થશે n1e વત્તે ઓછા માઈનસ n2e q બરાબર
e ને સામાન્ય લઈ લે તો થશે n1 n2 e. હવે જુઓ ઇલેક્ટ્રોનની સંખ્યા છે n1 અને n2 છે તો એ તો પૂર્ણાંક જ હોવાની બરોબર. 10 પ્રોટોન હશે, 15 પ્રોટોન હશે, ઇલેક્ટ્રોન હશે તો 5 પ્રોટોન 5 ઇલેક્ટ્રોન હશે, 10 ઇલેક્ટ્રોન હશે તો પૂર્ણાંક સંખ્યા છે. તો n1 પૂર્ણાંક સંખ્યા છે, n2 પૂર્ણાંક સંખ્યા છે. બે પૂર્ણાંક સંખ્યાઓની બાદબાકી આપણને શું મળે? એક પૂર્ણાંક સંખ્યા મળે. ધન કે ઋણ જે હોય n1 n2 ની સંખ્યા પર આધાર રાખશે, પરંતુ હશે આ કેવી પૂર્ણાંક સંખ્યા છે. થોડી વાર n વડે દર્શાવો તો અંતે આપણને આ ક્યાં દોરી જાય છે? વિદ્યુતભારના ક્વોન્ટમ સમીકરણ તરફ. n શું છે? કોઈ પૂર્ણાંક સંખ્યા ધન કે ઋણ બરોબર. તો આ શું છે? વિદ્યુતભારના ક્વોન્ટમ સમીકરણનું આ છે ગાણિતિક રૂપ. આ શું છે? વિદ્યુતભારના ક્વોન્ટમ સમીકરણનું આ ગાણિતિક રૂપ છે બરોબર, જેને આપણે વ્યવહારમાં જ્યારે કામ કરતા હોઈએ ત્યારે એને અવગણી શકીએ છીએ. તો આ જે હકીકત છે કે કુદરતમાં મળતા તમામ સઘળા વિદ્યુતભાર એ મૂળભૂત વિદ્યુતભાર E ઇલેક્ટ્રોન કે પ્રોટોન પરના વિદ્યુતભારના પૂર્ણ ગુણાંકમાં હોય છે અને શું કહે છે? વિદ્યુતભારનું ક્વોન્ટમ સમીકરણ કહે છે. એટોમિક અને ન્યુક્લિયર ફિઝિક્સના ઊંડાણના અભ્યાસથી જાણવા મળ્યું કે જે ન્યુક્લિયોન્સ છે, ન્યુક્લિયસમાં જે હોય છે પ્રોટોન અને ન્યુટ્રોન, એ ક્વાર્ક્સ નામથી ઓળખાતા કણોના બનેલા હોય છે. ક્વાર્ક્સના 6 પ્રકાર છે: અપ, ડાઉન, ચાર્મ, સ્ટ્રેન્જ, ટોપ અને બોટમ. પરંતુ જો આ બેના બંધારણ પૂરતી વાત કરીએ તો આ બંનેના બંધારણમાં માત્ર અપ અને ડાઉન ક્વાર્ક્સ હોય છે બરોબર. પ્રોટોનના બંધારણમાં 2 અપ ક્વાર્ક્સ અને 1 ડાઉન ક્વાર્ક્સ હોય છે, જ્યારે ન્યુટ્રોનના બંધારણમાં એક અપ ક્વાર્ક્સ અને 2 ડાઉન ક્વાર્ક્સ હોય છે બરોબર. જો અપ ક્વાર્ક્સના વિદ્યુતભારની વાત કરું છું Q U વડે દર્શાવું તો અપ ક્વાર્ક્સનો વિદ્યુતભાર છે +2/3 e બરોબર. જ્યારે ડાઉન ક્વાર્ક્સનો વિદ્યુતભાર જો હું Q D વડે દર્શાવું તો એ છે -1/3 e બરોબર. તો જ્યારે તમે આ કિંમતોને અહીંયા મૂકીને પ્રોટોન અને ન્યુટ્રોનનો વિદ્યુતભાર કરશો તો તમને મળશે પ્રોટોન પરના વિદ્યુતભારને હું જો QP વડે દર્શાવું તો QP થશે QU + QU + QD. બે ક્વાર્ક્સ અને એક ડાઉન ક્વાર્ક્સ ધરાવે છે બરોબર. જો અહીંયા કિંમત મૂકીએ તો પ્રોટોનનો વિદ્યુતભાર થશે QU થશે +2/3 e, પાછો QE થશે +2/3 e પ્લસ QD થશે -1/3 e. આમાંથી જો e ને કોમન કાઢી લઈએ ત્રણેય પદમાંથી ને 3 ને પણ કોમન કાઢી લઈએ તો થશે QP. QP થશે e/3 કોમન કાઢી લઈએ તો e/3 અંદર થશે +2 +2 -1. 2 ને 4 માંથી 1 જાય તો 3 બરોબર. તો પ્રોટોન પરનો વિદ્યુતભાર e/3 આ થશે +4 - 1 એટલે થશે +3. તો પ્રોટોન પરનો વિદ્યુતભાર આપણે જાણીએ છીએ કેટલો છે? +e છે. આવી રીતે જો આપણે ન્યુટ્રોન પરનો વિદ્યુતભાર Qn ગણીએ તો એ થશે QU + QD + QD. જ્યારે આની કિંમતો મૂકીને સાદું રૂપ આપશો તો તમને આ શૂન્ય કુલમ મળશે, જે આપણે જાણીએ છીએ કે ન્યુટ્રોન એ વિદ્યુતભાર રહિત બને છે. પરંતુ આ જે મુદ્દો છે આનો ઉલ્લેખ કરવાનું કારણ એ કે તમે જુઓ તો ક્વાર્ક્સનો વિદ્યુતભાર છે એ e ના પૂર્ણ ગુણાંકમાં નથી. આ પૂર્ણાંક સંખ્યા નથી. અપ ક્વાર્ક્સ અને ડાઉન ક્વાર્ક્સ બેની વાત કરો જો એનો વિદ્યુતભાર છે એ e ના પૂર્ણ ગુણાંકમાં છે નહીં બરોબર. તો શું આ વિદ્યુતભારના ક્વોન્ટમ સમીકરણનું ઉલ્લંઘન થયું? નહીં. ક્વાર્ક્સ છે એનું સ્વતંત્ર અસ્તિત્વ હજી સુધી મળ્યું નથી. અપ ક્વાર્ક્સ કે ડાઉન ક્વાર્ક્સનું સ્વતંત્ર અસ્તિત્વ એકલો અપ ક્વાર્ક્સ કે એકલો ડાઉન ક્વાર્ક્સ હજી સુધી મળ્યો નથી. જ્યારે એ મળશે, સ્વતંત્ર રીતે મળશે બરોબર, ત્યારે જે આ છે એ વિદ્યુતભારના ક્વોન્ટમ સમીકરણની મર્યાદા બનશે. ક્વાર્ક્સનો વિદ્યુતભાર છે શું બનશે? વિદ્યુતભારના ક્વોન્ટમ સમીકરણની મર્યાદા બનશે. પરંતુ હજી સુધી અપ ક્વાર્ક્સ કે ડાઉન ક્વાર્ક્સનું સ્વતંત્ર અસ્તિત્વ મળ્યું નથી. તેથી વિદ્યુતભારના ક્વોન્ટમ સમીકરણની હજી સુધી કોઈ મર્યાદા નથી. પરંતુ જો આ અપ ક્વાર્ક્સ કે ડાઉન ક્વાર્ક્સ કે એ આપણને જ્યારે સ્વતંત્ર મળશે તો એ શું હશે? વિદ્યુતભારના ક્વોન્ટમ સમીકરણની મર્યાદા હશે.